કચ્છને વન મિનિયલ ફીટ નર્મદાનું પાણી આપવાના પ્રશ્ને કિસાનોના આકરા તેવર. ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ધરણામાં આજે સરકારને અંતિમ અલ્ટિમેટમ અપાયું. પ્રશ્નો ઉકેલો અથવા લડાઈ માટે તૈયાર રહો. આજે આવી પરિસ્થિતિમાં આપના માધ્યમથી કહું કે જે સમગ્ર કચ્છની જનતા ઉમટી છે આજે આવી કોરોનાની પરિસ્થિતિમાં, સૂચના આપી હતી કે ભાઈ ઓછા લોકો સાથે પણ દુઃખદ સાથે મારે કહેવું પડે કે આટલી આપણે અલ્ટિમેટમ આવતા છતાંય સરકારના પેટમાં પાણી નથી હલતું, સરકારના પેટમાં પાણી નથી હલતું. અને આપના માધ્યમથી કહું છું કે જો આપણે રાષ્ટ્રની વાત કરતા હો કે અમારી રાષ્ટ્રવાદી સરકાર છે, તો તાત્કાલિક ધોરણે આ ગંભીર મુદ્દો છે. તાત્કાલિક ધોરણે વહીવટી મંજૂરી આપી ટેન્ડર પ્રક્રિયા કરીને આ બજેટની અંદર સમાવેશ કરી લેવો જોઈએ, નહીં તો આગામી દિવસોમાં 20 તારીખ પછી અચોક્કસ મુદતના ધરણા ચાલુ થશે, વિવિધ કાર્યક્રમો કરવાની ફરજ પડશે. એટલે આપણે અમને ન કરવું પડે, અમારે કોઈ રાજકારણ નથી કરવું, માત્ર આજે એક સામાજિક આગેવાનો આવીને આપને એક જગાડવા માટેનું અમે કામ કરીએ છીએ. અને તમે નહીં સમજો તો આગામી દિવસોમાં અમારે કાર્યક્રમ કરવાની ફરજ પડશે. તો આપના માધ્યમથી કહું છું કે સરકારને સારું થયું છે એમાં અભિનંદન પણ આપીએ છીએ, અમારે કોઈ રાજકારણ નથી કરવું, પણ આ 2006 લટકતો પ્રશ્ન છે અને તાત્કાલિક ધોરણે નિવેડો લઈ આવવો જોઈએ. આજે લાલ બહાદુર શાસ્ત્રીજીની પુણ્યતિથિ છે. ભારતીય કિસાન સંઘ અખિલ ભારતીય યોજના અનુસાર ભારતભરના દરેક તાલુકા મથક ઉપર પોષણક્ષમ ભાવ લાગત કે આધાર પર લાભકારી મૂલ્યના અનુસંધાને દરેક તાલુકા મથકે ધરણા અને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો. સાથે સાથે સ્થાનિક પ્રશ્નોને વાચા આપવાનું પણ ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા કહેવામાં આવ્યું હતું. કચ્છની અંદર ખૂબ લાંબા સમયથી 1 મિલિયન ક્યુબિક મીટર પાણીની વહીવટી મંજૂરીની પ્રક્રિયા ખોળંબે પડેલી હતી. તત્કાલ મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાનશ્રીએ પણ આ જ વાતને જ્યારે વાચા આપી હતી ભૂતકાળમાં, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીજીએ પણ આનો સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો હતો. 5,457 કરોડ રૂપિયા જે માપભર રકમ ફાળવવાની જ્યારે જાહેરાત કરી હતી, એ વાતને જ્યારે અત્યારે વિલંબમાં છે, તો આજના તબક્કે હું ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ વતી ગુજરાત સરકારને વિનંતી કરું છું કે ભાઈ ત્વરિત આ વાત, આ વિચાર વંટોળમાં પરિવર્તિત થાય એ પહેલાં એને વહીવટી મંજૂરી આપી દેવામાં આવે. ભારત દેશની કમનસીબી છે કે આજે આ લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિએ આજે ખેડૂતોએ કોરોનાના કપડાં કારની અંદર પણ આંદોલન કરવા માટે રસ્તા ઉપર ઉતરવું પડે એ વહીવટી બાબત ની ઉણપ આજે દેખાઈ રહી છે. તો આગામી સમયની અંદર ખેડૂતો હજુ પણ વધુ રોડ ઉપર આવે એ પહેલાં સરકારે ત્વરિત આને વહીવટી મંજૂરી આપી દેવી જોઈએ. આજે જે આ ભારતીય કિસાન સંઘે આમ જનતાનો પ્રશ્ન ઉઠાવી અને આમ જનતાના પ્રશ્ન નર્મદાના એક અન્યાય સરકારે અન્યાય કર્યો છે એના માટે પ્રજાનો જુવાળ ઊભો થયો અને એ કાર્યને ભારતીય કિસાન સંઘે કચ્છ જિલ્લાએ ઉપાડી અને આજે પ્રજાનો ન્યાય અપાવવા માટે સરકાર જે પ્રજાને અન્યાય કરી રહી છે એના સામે અમારો આ આક્રોશ છે. આવા કોરોનાના કાળમાં જ્યારે પ્રજાને આટલા બધાને ભેગું પોતાના જીવન સાથે ચેડા કરવા પડે અને ભેગા થવું પડે એનું એક જ દુઃખદ કારણ છે કે સરકારે જ્યારે આ પ્રજાને અન્યાય કરેલો છે, તો આ અન્યાય આ પ્રજા હવે સાંકી લે તેમ નથી. અને આગામી દિવસોમાં તો આ જો સરકાર આટલા આનાથી નહીં સમજી શકે તો આવા કોરોના કાળમાં મજબૂર થઈ અને આ સરકાર સામે લાલ આંખ કરી અને આ પ્રજા પોતાનો હક છીનવા માટે જે તે કાર્યક્રમ કરી અને પણ આ હકને છીનવીને રહેશે.